આજ જો અહીં હું આવતી એમ હોતી હે સવાર નહીં કહે મને એટલો તાવ આવ્યો ને તોય કામ કરવા લાવવાનું એ નકરું કામ ખોટી છે આને હે ને કામ કરવા જ જોઈએ બપોરની એમ કે મને માથું દુખે ને ઉલટી થાય બે દાદ તો ઓળકી જો કેવી ટાટા સાંય હોય ત્યાં જમરૂકની નીચે જો આળા ખાઈ નકરે છે આને મજા જ ન હોય કોઈથી કામ કરવાનું થાય ને એટલે એને મજા ન હોય જો કામ કરવાનું નહીં 2-3 વખત હોય કે તાવ કેટલો ભેરો છે નથી ખબર પડતી કામ કરવાનું થાય ને તો એને ખો થાય તાવ કેટલો તાવ ભેરો છે કામ કરવું હોય ને તેમ કે જો કેવી ઓઢીને હોઈ જાય તો 5 વાગ્યા પછી જ જવાનું છે આ કામ પૂરું થઈ જાય એટલે 5 વાગ્યા સિવાય નથી જવાનું કે શેઠ આવે ને 5 વાગ્યા પછી જવાનું છે જેમ હોય એમ હોય લે કામ તો કરવું નથી હું હે ન કરું બીજે આવે